હમણાં જૂનાગઢ નગરપાલિકામાં વસ્તી ગણતરીનો કાર્યક્રમ યોજાયો, એટલે અઠવાડિયે 10 દિવસમાં કીધું કે ભાઈ બધાના આખા ડેટા ભેગા કરો અને પછી અઠવાડિયાની અંદર નગરપાલિકામાં વસ્તી ગણતરીનો હિસાબ આપો. એટલે બધી જગ્યાએ વસ્તી ગણતરી થઈ ગઈ, ગિરનારનું ભોયરું બાકી રહી ગયું. એટલે 10-15ની ટોળી ઉપડ્યો ગિરનારના ભોયરામાં. આહા, જટાળા જોગીઓ, આહા. 2 દિવસથી વસ્તી ગણતરી કરીને આ લોકો બહાર આવ્યા, ઓફિસમાં બેઠા, બધા ટેન્શનમાં. પેલો કે બની જ ના શકે આવું, હેડ કે આવું બની જ ના શકે. બધાને થયું કે થયું શું? ગિરનારના અંદર 70% ભરતી મેરેજ પછીની. કે લગ્ન થયા હોય, 10 વર્ષ થયા હોય, 15 વર્ષ થયા હોય, પછી ખબર પડે કે ભૈરું ભૂકા કાઢી નાખશે, એટલે સીધો ગિરનારના ભોયરામ ભરતી થાય. સીધો ગિરનારના ભોયરામ. એ જટાઓ વધાર્યો અને દાઢીઓ વધાર્યો, આ હા, હુકરીના પેટનો બેઠો પણ ભૂકા કાઢી નાખે એમ. અને પતિ પત્નીથી હું શરૂઆત એટલા માટે જ કહું કે પતિ પત્ની એવું સાધન છે કે ખતરનાક મિમિક્રી તો આપે ને જોક્સે બધું આપે. વાઇફ અને વાઇફાઈ નેટવર્ક આવે છે, એમાં થોડોક જ ફરક છે. વાઇફાઈ ગમે ત્યાં પકડાય અને વાઇફ ગમે ત્યાં પકડે. વાઇફાઈ ગમે ત્યાં પકડાય અને વાઇફ ગમે ત્યાં પકડે. ક્યાં પકડે કહેવાય નહીં, સીધો ફોન કરે, ક્યાં છો આપણે, કે શાકભાજી લારીએ, તો કે મૂળાનો ભાવ પૂછો. હેરાન થઈ કે જવાની આવે તો મસ્તી લાગે છે, પરણ્યા પછી સસ્તી લાગે છે. 1-2 ટેણીયા આવે એટલે વસ્તી લાગે છે, અને છેલ્લે લવ લેટર પણ પસ્તી લાગે છે. કારણ કે ભૂકા નીકળી ગયા હોય ખબર ના પડે. એક જણો કે પતિ પત્ની સ્કૂટરના 2 પૈડા, પતિ એટલે આગલું પૈડું, પત્ની એટલે પાછલું પૈડું. એક જણો કે વચમાં સ્પેર વ્હીલ હોય, ક્યારે આવે કહેવાય નહીં. કારણ કે લગ્ન જીવનમાં તમે સમજો તો બહુ મજા છે, કારણ કે અમુક વાર તો એવી ઘટનાઓ બનતી હોય છે. આ હા હા, હું તો પત્નીને અમુક વાર મગરને અજગર જેવી કહું છું, મગરને અજગર જેવી. અજગર તમે જો હાલ એકદમ સુમસામ બેઠો હોય, કઈ જ બોલતો ના હોય, જરાય બોલતો જ ના, બેઠો હોય સુમસામ. પણ જો જેદી ભૂખ લાગી અને કોઈનો શિકાર પકડ્યો ને બોસ, આમ પકડીને જે ભરડો લે ને, આ હા હા હા, ફાડી નાખો એમ. પત્ની પતિને જયારે ભરડો લે ને, આ હા, ડૂચે ડૂચા ભૂકે ભૂકા કાઢી નાખે, ખબર ના પડે કે એને કરવું છે શું. અને મગર, મગર તમે જો, આ હા હા, નદી કિનારે એવી સૂમ સાંભી હઠ્યું ને, આહા, આ પ્રેમ તો કેટલું ભોળું પ્રાણી છે. ભૂલો છું કે એકવાર નજીક જઈને ટ્રાય કરજો પગ નાખવાનો, આવડું મોટું મોડું પાણી ભડાક દઈને પકડશે. એમાં પત્ની પતિને એવી રીતે પકડે કે સીધો ખેંચી જ લે બોસ, કે તું ગયો, તારો ખેલ ખતમ આજ. અને લગ્ન થાય ને, એટલે તમે જોજો એના પહેલા જે મેરેજ રિસેપ્શનના કાર્ડ હોય, કંકોત્રીના કાર્ડ હોય, એમાં અસૌ લખાય છે. અસૌ એટલે કે અખંડ સૌભાગ્યવતી. એટલે ભાઈ એવું નથી, એકલી સોને બરાબર. એકલી સોને બરાબર એટલે તમારા ઘરે જે એક આવે છે ને, એક નથી, આ સોનું ટોળું આવે છે બૂચ ફિટ કરવા. આખે આખું ટોળું આવે બોસ, પણ તમને લાગે એકલી, પણ 2 મહિના પછી ખબર પડે કે આ કેવી ભૂકા કાઢી નાખે એવી હોય છે. હમણાં મારો એક મિત્ર આવ્યો અને ખતરનાક ટેન્શનમાં. મેં કીધું, યાર કેમ ટેન્શનમાં છે, બોલ બોલ શું થયું યાર, તું તો યાર મોજીલો માણસ. મને કે જવા દો ને યાર ઋષિકેશભાઈ, કેટલા પ્રયત્નો કર્યા, 6-8 મહિનાથી હેરાન થઉં છું, ધક્કા ખાઉં છું, જ્યોતિષને બતાવીને થાક્યો, પણ મેરેજનું મુહૂર્ત જ નથી આવતું, લગ્ન થતા જ નથી, મારે શું કરું? તમે કઈ ઉપાય કયો તો બતાવો, તો હું કઈ ઉપાય કરું. મેં કીધું નહીં થાય તારા લગ્ન, નહીં થાય. મને કે કેમ નહીં થાય? મેં કીધું તારા જીવનમાં સુખ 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 અને સુખ લખી જ બોસ, કે જેના થયા એને પૂછ. દરેકના બૂચ ફીટ થઈ ગયા છે. અને લગ્ન કરેલો માણસ અને કુવારો માણસ તમે એને ઓળખી જ જાઓ. હવે જાકે તમે કુવારા માણસને ઓળખો હોય તો તમારે બહુ કંઈ બહુ પ્રોસેસ કરવાની જરૂર નથી. ટી શર્ટ પહેર્યું હોય, જીન્સ પહેર્યું હોય, નીચે સ્પોર્ટ શૂઝ પહેર્યા હોય,
ગોગલ્સ ચશ્મા હોય, 440નો વોલ્ટ લાગ્યો હોય, બરોબરનો કરંટ લાગે, ચોંટી ગયો, વાર કરલી હોય પેલા હનીસિંગ જેવા, અને યે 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 આવી રીતે ફરતો હોય કોલેજમાં, હે બેબ સે યા યો યો એવી રીતે ફરતો, એટલે ખબર પડી જાય કે આ પાર્ટી કુવારી છે. અને પરણેલો જોવો હોય, શાકભાજીની થેલીઓ, કરિયાણાની થેલીઓ, દૂધની થેલીઓ હાથમાં, અમુક વાર છોકરા પકડ્યા હોય, છોકરાને ચડિયો ધોતો હોય, હંજવારી કાઢતો હોય, પોતા કરતો હોય, એટલે સમજી લેવાનું કે આ પાર્ટી પરણેલી છે. તમને ખ્યાલ જ આવી જાય. હમણાં એક ભાઈબંધ મારી જોડે આવ્યો, મને કે યાર દુનિયાની સૌથી મોટી મુશ્કેલીનો મેં સામનો કર્યો, ભયંકર મુશ્કેલીનો મેં સામનો કર્યો. એટલે મેં કીધું શું થયું ભાઈ, તમારે ત્યાં કઈ વાવાઝોડું, કોઈ ધરતીકંપ આવ્યો? મને કે ના. કીધું ભાઈ સુનામી આવી, કઈ તણાઈ ગયું? મને કે ના. તમે કોઈ મોટું સાયક્લોન આવ્યું કે તમને ઉપાડીને લઈ ગયું હોય? મને કે ના. તમે તું પ્રોબ્લેમ શું થયો? મને કે અઠવાડિયા પહેલા લગ્ન કર્યા. એટલે મેં કીધું બોસ દુનિયાની બધી મુશ્કેલીઓ સારી, પણ લગ્ન જેવી કોઈ ભૂંડી અને ભયાનક મુશ્કેલી નહીં. કારણ કે આ લોકો એવી રીતે ડૂચા કાઢતા હોય બોસ, ખબર ના પડે એમ. અને પત્નીઓ તેવી ભયંકર હોય છે ભાઈ, શું કહું તમને. હમણાં એક પતિ રોજ એની પત્ની સૂતી હતી ને, સવારમાં 7 વાગે એમ ડોલ રેડ્યો, ધામ દેન ડોલ, પેલી આખી નાઈ રે, બીજા દિવસે આખી ડોલ રેડ્યો, ધામ દેન નાઈ રે. 4 દિવસ પેલી કઈ બોલી નહીં, 5મા દિવસે ધોકો લઈને ઉભી થયો કે શું ધાર્યું છે, કે ધાર્યું છે શું, કે આ રોજ સવારમાં 7 વાગે એમ ડોલ લઈને પાણી રેડો છો કે યાર, સમજો છો શું? મગજ મારી ના કર, જેમ તારા બાપાએ કીધું છે એમ કરું છું. ઠીક, મારા બાપા શું કે છે આવું? તારા બાપા રોજ મને ફોનમાં કે છે કે મારી દીકરી કુમળા ફૂલ જેવી છે, એ કર્મય ને એનું ધ્યાન રાખજો. એટલે કે રોજ પાણી છાટું કે તું કર્મય નહીં. હમણાં 2 પતિ-પત્ની બંને ગાર્ડનમાં બેસીને વાત કરતા હતા, એટલે પતિને રોમેન્ટિક મૂડ આવી ગયો, એકદમ ખતરનાક રોમેન્ટિક મૂડમાં આવી ગઈ. અરે ડાર્લિંગ, તું કહેતી હોય તો ચાંદ નીચે લાવી દઉં, તું કહેતી હોય તો તારાને નીચે લાવી દઉં, અરે તું કહેતી હોય તો સુરતને ધરતી પર પાછો લાવી દઉં. પેલી કે કશું કરવાની જરૂર નથી, ખાલી 2 કિલો ખાંડ ને 250 ગ્રામ ચાલી જાય, અઠવાડિયાથી લબડાવે છે. બોલો સીધો બગીચામાંથી ઓફલાઈન થઈ ગયો કે આમાં સાહસ કરવા જેવું છે નહીં. અગર સાહસ કરો તો ખબર ના પડે કે શું થાય. અને લગ્નમાં આપણી જોડે કરુણતા એવી ભયાનક ક્યાં થાય તમને ખબર છે? લગ્નમાં જે દાવ કહે ને, આપણી જોડે દાવ થાય, જેટલા પણ પુરુષ લગ્નમાં દાવ થાય, સૌથી મોટો દાવ ક્યાં થાય ખબર છે? ગાયના ગુણ દેખાડીને, સાંભળજો વાક્ય, ગાયના ગુણ દેખાડીને સિંહણ અને વાઘણ પધરાવી દે આ લોકો. મારી દીકરી તો ગાય જેવી, મારી દીકરી તો ગાય જેવી છે, એટલે તારી ગાય ભલભલા આખલા ધંધે લગાવી દીધા યાર. આ ખૂટ્યા બોલી ને એક તાંદર ઘૂસી ગયા આખા, પણ બસ આને ધંધે લગાડી દેવી એમ. ભલભલા આખલા પોઠિયા સીધા થઈ ગયા આ ગાયના કારણે, પણ બસ આ લોકોને લૂંટી જ લેવાય એમ, ખબર, લૂંટી જ લેવાય. ખબર નહીં શું કરવું છે. હમણાં એક જણાએ પ્રશ્ન કર્યો કે હિપ્નોટાઇઝ કોને કહેવાય? હિપ્નોટાઇઝ એટલે એક જણો કે હિપ્નોટાઇઝ એક એવી વિદ્યા છે કે કોઈને પોતાના વશમાં કરી મરજી મુજબના અને તમે જે ધારો એ તમે કામ કરાવી શકો, આ એને હિપ્નોટાઇઝ કહેવાય. આટલું બોલ્યું કે જગો સાંભળી ગયો. જગો કે આને હિપ્નોટાઇઝ ના કહેવાય, આને લગ્ન કહેવાય. કે પત્નીનો મગજ જાય એટલે પત્નીને બરોબર નો વશમાં કરે, મુઠ્ઠીમ કરે, અને પછી કયા કામ કરે કહેવાય નહીં. પોતા કરતો હોય, કચરો સાફ કરતો હોય, અમુક વાર સાડીઓ ધોતો હોય. પણ આ લોકોની અલગ અલગ વેરાયટી હોય છે. ખરેખર આમ લોકોને કરવું શું ને મને ખબર નથી પડતી ખરેખર. અને બીજી વસ્તુ એ કે નવો એન્ડ્રોઈડ ફોન લીધા પછી, બધા બહુ વાપરે છે આજકાલ, જમાનો છે, નવો એન્ડ્રોઈડ ફોન લીધા પછી અને મેરેજ કર્યા પછી એક જ અફસોસ થાય કે થોડી વધુ રાહ જોઈ હોત ને તો આનાથી સારું મોડેલ મળી જાય. કારણ કે મોબાઈલ અને પત્ની, નવો એન્ડ્રોઈડ મોબાઈલ અને પત્ની, નવા નવા બહુ જ સારા લાગે, નવા નવા બહુ જ સારા લાગે. 5-6 વર્ષ જાય એટલે બીજાના સારા લાગે. કોના સારા લાગે મને પૂછતા નહીં, નકર માર ખાવાનો વારો આવશે. અને જેટલા યુવાનો પરણેલા છે એનો તો વાંધો નહીં,
પણ જે નથી પરણેલા એને મારી એક સલાહ છે, સ્ટુડિયોના માધ્યમથી સાંભળી લેજો, કે આ દેશ બદલવો હોય તો બદલી નાખજો, આ દુનિયા બદલવી હોય તો બદલી નાખજો, જે ચેન્જીસ કરવા હોય એની માને કર નાખજો. કારણ કે લગ્ન પછી તો ટીવીની ચેનલ પણ બદલી શકાતી નથી. બૈરન હાથ મારી મોટો હોય, સ્ટાર પ્લસના કલર્સ ચાલુ કર્યું હોય, આપણે ડાયરો જોવો હોય, બે ધોલ મારે સીધા ખૂણા, અને એટલું યાદ રાખજો કે ઘરમાં રિમોટ જેના હાથમાં હોય એનું ચાલતું હોય, એટલે ચાલતું હોય એટલે ઘરમાં એનો હક ચાલતો હોય એમ. આ અમુક તો પ્રબિકને કહેવાની, ચાલતું હોય એટલે આમ જે કંઈક ચાલવું, એટલે ભાઈ એવું નહીં, જેનું ઘરમાં રિમોટ હાથમાં હોય એનું ચાલતું હોય. હમણાં પતિ પત્ની બંને વાત કરતા, પત્ની થોડી એકદમ મૂડલેસ મૂડમાં હતી, એમ કે ભાઈ મારા જરાય મૂડ નથી આજે. એટલે પતિ કે થાના શું થયું યાર, બોલ બોલ તારા પ્રોબ્લેમ શું છે. જવા દો ને કે તમે હંમેશા કે મારી જોડે આવું જ કરો છો. કે પણ શું થયું કે તો ખરી. એ કે તમે જ્યારે લગ્ન થયા ત્યારે તમારા કેટલા વખાણ કરતા. એ કે તમે મને કહે કે તું તો મારી અંગુર રબડી છો, તું તો મારી બરફી છો, તું તો મારી બાસુંદી છો, તું તો મારો પેંડા છો, પેંડા જેવી મીઠી છો. પણ હવે કેમ કંઈ કહેતા નથી. પતિ ખડખડાટ હસવા મળ્યો, લોટપોટ થઈ ગયો. હસો છો કેમ, જવાબ આપો. અરે ગાંડી, તને એટલી ખબર નથી કે દૂધની આઈટમ કેટલો ટાઈમ સારી રહે. એ બે પાંચ દિવસે બસ બગડી જ જાય. તમારું એવું છે નવા નવા જ સારો, બાકી કોઈ ટેન્શન જ નહીં બોસ, તમે બગડેલા જ છો. ઝવેરચંદ મેઘાણીની એક રચના છે અને બહુ લોકપ્રિય ભજન છે, કે મન મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ કરે. એ પતી ગયું, એની પાછળ મેં ઉમેર્યું કે મન મોર બની થનગાટ કરે અને પતિ પરણ્યા પછી કકળાટ કરે. ત્રાસી ગયો હોય, હેરાન થઈ ગયો હોય, ખબર ના પડે કે આનું શું થશે. હવે હમણાં એક બેન જ્યોતિષ પાસે ગયા, એક પત્ની જ્યોતિષ પાસે ગઈ. મહારાજ જય શ્રી કૃષ્ણ, નમસ્કાર. હા કે આવો બેન બેસો, શું પ્રોબ્લેમ છે. બેન કે ઘરની સુખ અને શાંતિ જળવાઈ રહે એની માટે હું કયું વ્રત કરું. જ્યોતિષ કે કોઈ વ્રત ના કરતા ખાલી મૌન વ્રત કરજો, કારણ કે આ બોલે એમાં જ દાવ થાય. વેલણે વેલણે હામ હામે આવે, બોલો. એટલે કે ખાલી મૌન વ્રત કરજો, બી તમે કોઈ વ્રત નહીં કરો ને આપણે જરૂર નથી, મૌન રહેશો એટલે તમારું કલ્યાણ જ છે. હમણાં બે બેનપણીઓ, બે પત્નીઓ વાતો કરતી હતી, એટલે કે મારા પતિ તો બહુ સીધા, મારી સિવાય બીજી કોઈ પણ લેડીઝ સામું, કોઈ પણ સ્ત્રી સામું આંખ ઉઠાવીને જોવે જ નહીં. પેલી કે તાર તો સારું કહેવાય, મારો તો મારી હામું જ આંખ ઉઠાઈને નહીં જોતો. કેટલો ગભરાયો હશે આ. હમણાં એક ભાઈ સખત એક મોટો અમેરિકાથી એક ભયંકર કૂતરો લઈને આવ્યો, ડાઘિયા જેવો, અને કૂતરો પાસે જોરદાર નોલેજ ધરાવે, કોઈ પણ વસ્તુ સૂંઘે અને ઓળખી જાય કે કોના છોકરા છે, કોનો ભાણિયો છે, કોનો ભત્રીજો છે. કૂતરું સૂંઘે ને ખબર પડી જાય. અને આજકાલ તો શું કૂતરા આવ્યા છે બોસ, હા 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 હા, રૂછડે રૂછડા, ભયંકર કૂતરા આવ્યા છે એમ. એટલે આ પતિ કૂતરો લઈ આવ્યો અને કીધું, બોસ આ કૂતરો જુઓ, આપણા કોઈ પણ સંબંધીની કોઈ પણ જગ્યાએ ઓળખાણ કરાવી હોય આ કૂતરો સૂંઘે ને તમને ખબર પડી જાય કે આ છોકરો કોનો, આ ભત્રીજો કોનો, આ મામા ફઈનો, કાકાનો, બધી ખબર પડી જાય. અને પત્ની કે સરસ યાર, તમે નવું શોધી આવ્યા. એ કે જો કાલથી આને કામે લગાડી દઉં છું, કે આપણે કોઈ ચિંતા કરવાની નહીં, બધું કામ કૂતરો જ કરશે. સરસ. તો સવારે છોકરાને સ્કૂલે મોકલ્યા 7-8 વાગે, 12:30 જેવું થયું એટલે પત્ની કે હું એક કામ કરું, છોકરાઓને સ્કૂલેથી લઈ આવું. અરે ગાંડી બેસ, આ કૂતરો કોના માટે છે, કૂતરો કોના માટે છે, આપણા કામ માટે. એ જા સ્કૂલે જા અને આપણા બે છોકરાને પાછો લઈ આવ. કૂતરો ગયો, 1 કલાક 2 કલાક 2.5 કલાક પાર્ટી પાછી જ ના આવી. એની પત્ની કે નાના તમે તો બહુ કહેતા હતા ને ભાઈ, બહુ કહેતા હતા ને કૂતરો ઓળખે છે ને જાણકાર છે ને, આ કેમ આવ્યો નહીં. પેલો કે મને હવે ખબર નહીં આ કેમ આવ્યો નહીં પાછો. કઈ નહીં કે આપણે બંને જઈ આવીએ,
પત્ની તૈયાર થઈને બંને બહાર નીકળીને જતા હતા કે આપણે સામે જઈએ, ત્યાં કૂતરો બહાર છોકરાનું ટોળું લઈને આવતો હતો. કૂતરો બહાર છોકરાનું ટોળું લઈને આવતો હતો. પછી ખબર પડી કે આજ ભાઈના છોકરા હતા, બે નોકરાણીના, બે પડોશી બેનના, બે ગર્લફ્રેન્ડના, બેની સાળીના અને બે પોતાના. મારી મારી તોડી નાખ્યો કૂતરાને, તો જોડી નાખ્યો આને, જોડી નાખ્યો કે આવો કોઈ સાહસ ના કરે. અને સ્ત્રીઓ જાણે શંકાશીલ બહુ, અમુક વાત નાની વાતોમાં શંકા કરે. એટલે ભાઈ આ ગરીબડી ગાય જો તારાથી એટલો દિવસ છે ભાઈ, કઈ નહીં કરે તો શું કરે, શંકા કરે ભાઈ. પણ બસ આ લોકોને શંકા કરીને આ લોકોને હેરાન કરવા. એટલે હમણાં એક બેનને શંકા બહુ કે મારા પતિનું ગમે તે ક્યાંક સેટિંગ લાગે છે, ક્યાંક વાત કરતા લાગે છે, આવી બધી શંકાઓ કરે. પણ એકવાર એને વિશ્વાસ આવી ગયો કે આનું 100% ક્યાંક સેટિંગ તો લાગે છે, મારે પકડવું પડશે. હવે બેનને સવારની નોકરી અને બિઝનેસ કરે પતિ, એટલે બિચારો બપોરના ઘેર હોય. એટલે મને એવું લાગે છે કે બપોરના હું ના આવું ને ત્યારે પેલી છોકરી કે ગર્લફ્રેન્ડ જોડે વાતો કરતો હશે ને ઘરે બોલાવતો હશે. એટલે એક વાર તો આ ઘરે રેડ પાડું કે અચાનક જઈને પકડું બંને હાથો હાથ કે જો આ કે આ સેટિંગ છે કે મારા પતિને. કઈ વાંધો નહીં. એક દિવસ બપોરનો ટાઈમ જોયો, મુહૂર્ત જોયું અને 2:30 વાગે ધડામ દઈને ઘરે પહોંચી ગયો. તે એક બે છોકરીને આવેલા બહાર ચંપલે પડ્યા હતા. 100% મેં કીધું નહીં બોસ આનું સેટિંગ છે જ. સીધી રૂમમાં ઘૂસી ગયો. તે જોયું તો બેડરૂમમાં 4 પગ દેખાય ને ગાડલું ઓઢેલું હતું કે 100% અંદર વાતચીત કરતો લાગે. 100% બંને ગર્લફ્રેન્ડ એની જોડે વાતચીત કરતી લાગે. સીધો બાનરમાંથી હોકી પાઇપનો ડંડો કાઢ્યો બેઝબોલનો. લગભગ 50 બરોબર નું ઠૂકી દીધું. મારી મારી તોડ નાખ્યા. બરોબર થાકી ગઈ, પરસેવે રેબઝેબ થઈ ગઈ કે લાય પાણી પી આવું. રસોડામાં ગઈ ને તો બાજુમાં ગેલેરી હતી તો એની એનો પતિ બહાર ત્યાં છાપું વાંચતો હતો. અહીંયા છાપું વાંચે? બેઝબોલ ડંડો પડતો મૂકીને સીધી એની જોડે ગઈ. ભાઈ તમે અહીંયા છાપું વાંચો છો? કે હા યાર, આજે ઓફિસે થોડો વહેલો આવી ગયો અને મને એમ થયું કે ગરમી થતી હતી એટલે બહાર છાપું વાંચું અને 1/2 કલાક પહેલા જ તારા મમ્મી પપ્પા આવ્યા, મેં કીધું અંદર રૂમમાં સુઈ જાવ, આરામ કરો. ના ભાઈ ના, શંકા કર ને ભાઈ. મારી મારી તોડ નાખે બોલો. પોતાના જ મમ્મી પપ્પાને મારી મારીને તોડ નાખે. ખબર નહીં આ લોકોની શંકા ક્યાં પહોંચશે. હમણાં એક ગામમાં સાધુ બાબા આવ્યા, બધાને ઉપદેશ આપતા હતા કે જય શ્રી રામ બોલે, એક ઉપદેશ આપે, જય શ્રી રામ બોલે ને ઉપદેશ આપે. અને એક ભાઈ આયા કે મહારાજ કઈ કલ્યાણ કરો. વત્સ, રામ રાખે તેમ રહીએ, રામ રાખે તેમ રહીએ, આવું 3 વાર બોલ્યો. આટલું બોલ્યો તો ભાઈ રોવા મળ્યો, પોખ મૂકીને રોવા મળ્યો. મહારાજ કે ભાઈ શાંત થા, હું સત્ય કહું છું કે રામ રાખે તેમ રહીએ. ભાઈ કે મહારાજ આ કળિયુગમાં રામ નહીં સીતા રાખે એમ રહેવું પડે છે, કારણ કે ઘરમાં એનું જ ચાલે છે. આજકાલ પત્નીઓ જેટલી પતિને નથી ચોંટતી ને એટલી વોટ્સએપને ચોંટે. ગુસ્સેલી જોયો આપણે, કેવું પડે ભાઈ બહાર નીકળ, ચેટિંગ ને સેટિંગ ને બધું ખબર નહીં, દે ધનાધન ચાલતું હોય. હમણાં આગળ ગયા વચમાં એક બગીચામાં એક પતિ પત્ની બેઠા હતા, બંને એકબીજા જોડે વાત કરતા હતા. એટલે પતિ કે હું તને એક વાત કહું. એટલે કે બોલને. એટલે કે મને આજે એક ગીત ગાવાનું મન થયું છે. કે કસમ ખા કે કહો, મુસ્કુરા કે કહો, કુછ કહો ના કહો, બસ કહેતી રહો. પત્ની બગડી, છૂટા છેડા આપ, ક્યાં ગીત ના ગવાય અને ખબર ના પડે. લગ્ન એક એવું યુદ્ધ છે કે એમાં પતિ તલવાર ને ભાલા ને બધું લઈને લડવા તો જાય છે પણ હંમેશા હારી જાય છે અને પત્નીનો વિજય થાય છે. અને કોઈ દિવસ પતિ લગ્નના યુદ્ધમાં જીતી શકતો નથી. હમણાં એક પતિ પૂજા કરતો હતો ભગવાનની, સરસ મજાનું ભગવાનનું નામ લેતો હતો. ત્યાંની પત્ની આવી, એ કે પૂજા કર્યા કરો, તમારી મુશ્કેલી ટળી જશે. પેલો કે હા, તારા બાપાની ટળી ગઈ અને મારા માથે પડી ગઈ એટલે ભોગવું છું કે. અને એક વ્યક્તિએ તો બહુ લગ્નનો સરસ મિનિંગ કર્યો છે કે લગ્ન એટલે
જેમાં ગન વગરનું બાંધી શકાય, બંદૂક ના હોય, પણ છતાં ભૂકા કાઢી નાખે. ગન વગરનું જેમાં બાંધી શકાય એને લગ્ન કહેવાય. હમણાં પતિ પત્નીનું બીજી એક વાત, સરસ મને મસ્ત વાત યાદ આવી કે પતિ પત્ની હમણાં બંને ઝઘડો થઈ ગયો, એટલે પતિ બગડ્યો, હે જરાય માથાકૂટ કરતી નહીં, જરાય માથાકૂટ કરતી નહીં, અને જરાય મારી હામું બોલતી નહીં કોઈ દિવસ, નકર મગજ ગયો ને ચપ્પલ ને ચપ્પલ ફરી વળીશ કે. આટલું બોલે ને તો તો પત્ની આહા હસવા જ મળ્યો, હસવા જ મળ્યો, ગળથોલ્યું ખાઈ ગઈ. પતિ કે કેમ, હું તને મજાક કરું એવું લાગું છું? પેલી કે ના ના, કે જ્યારથી આપણે લગ્ન થયા ને ત્યારે મેં તમારા પગમાં ચપ્પલ જ નથી જોયા. કેટલી હાલત ખરાબ કરી નાખી છે કે પહેરવા ચપ્પલ નથી રાખ્યા લોકોએ. અને એક વાત યાદ રાખજો કે પાણીમાં ગયેલી ભેંસ અને મોલમાં ગયેલી પત્ની એ વહેલી પાછી નથી આવતી. ભેંસને તો કદાચ ખેંચીને કાઢી શકો, પણ શોપિંગ મોલમાં જો પત્ની ઘૂસી મર્યા, મનીમાંથી ખાલી કરી નાખ્યા લોકો. મારા એક ભાઈબંધની ગઈ હતી ઇસ્કોન મોલમાં, સવાર 9 વાગે ઘૂસી હતી, સાંજે 9 વાગે બહાર આવી, ઓલો રાહ જોઈને થાકી ગયો. પછી બંને ઘેર જતા ત્યાં સુધી વાંધો નહોતો, પણ ત્રીજા દિવસે ક્રેડિટ કાર્ડમાં 35,000 બિલ આવ્યું. ઓલો હજી હોતે કે ગમે ત્યાં જજે પણ મોલમાં શોપિંગ કરવાના જ, નકર હું હેરાન થઈ જઈશ. હમણાં એક બેન માર્કેટમાં નીકળ્યા એટલે બધા દાગીના પહેર્યા હતા, અહીંયા હાર પહેર્યો હતો, હાથમાં બંગડીઓ પહેરી હતી, નાકમાં નથડી, બધું અલગ અલગ પહેર્યું હતું, એટલે મારા ઓળખીતા. એમ બધું, બેન નમસ્કાર, પણ આવું બધું ઘરના પહેરી ના નીકળતા હો, આ પહેરીને નીકળાય નહીં, અત્યારે ચેન્જ નેચરનો જમાનો છે, ચોર ગમે ત્યારે આવે ને ગમે ત્યારે ચોરી જાય, તમને ખબર ના પડે. મને કે ગભરાવમાં મોજ કરો. એ તો કેમ, નકલી નકલી, અસલી તો બધા ઘરે છે. સરસ જતો રહ્યો. બે ચાર દિવસ થયા તો બેનના હાથમાં 2 ઘડિયાળ હતી, નવી નવી 2 ઘડિયાળ. બેન શું વાત છે, નવી નવી 2 ઘડિયાળ, પણ બધું આવી મોંઘી ઘડિયાળ પછી નીકળતા નહીં હો, ગમે ત્યારે કોઈ ઉઠાઈ લે ઠાંગી જાય. મને કે મોજ કરો નકલી, બધું અસલી. મને કે અસલી ઘરે. એક વાર હું થિયેટરમાં પિક્ચર જોવા ગયો, આ જ બેન મળ્યા, એક ભાઈ સાથે પિક્ચર જોવા આવ્યા હતા. મેં કીધું નમસ્કાર, મારા ભાઈ છે. મને કે નકલી, એ ક્યાં ઘેર, આ તો આપણો બહારનો દાગીનો, સેટિંગ એની જોડે જ કરવાનું બોસ. અને તમે જોજો, જમાય હંમેશા જયારે સાસરે જાય ને ત્યારે એને માનવું આપવામાં આવે. આમ આવે એટલે આખતા સ્વાગતા કરવા મળ્યો, આ લાવો ને તે લાવો ને ખાવાનું લાવો ને આઈસ્ક્રીમ લાવો ને, બધી આખતા સ્વાગતા કરે. કારણ આ ભારત દેશમાં દરેક શહીદને આદર ને સત્કારથી બોલાવાય છે અને માન અપાય છે. હા, ભારતના સૈનિકોને બોર્ડરમાં આપે, અને જે લગ્ન કરી શહીદ થયો એના ઘેર આપે, પણ માન આપે. અને તમને જોજો કે લગ્ન થવાના હોય અને એ પેલા સગાઈ થઈ એની વચ્ચે 6-8 મહિના વર્ષનું અંતર રાખે છે. હવે તમને એવું લાગશે કે કેમ રાખે છે, કે બંને એકબીજાને સમજી શકે, જાણી શકે. એટલે ભાઈ એવું કંઈ નથી, આ એટલા માટે સમય આપે છે. પેલાને કહે છે બધા સગાઓ કે ભાઈ બચી જા, હજી મોકો આપું છું, ભાગવું છે ભાગી જા, નહીતર પછી તારું બૂચફીટ જ છે. પણ ના, પેલાને કરવા જ છે, ભલે બૂચફીટ થાય, આપણા બાપાને શું જાય. અને લગ્નમાં છેલ્લે વરઘોડો હોય, તમને ખબર હોય તો, વરઘોડો, વરઘોડામાં ઘોડા પર એટલા માટે બેસાડવામાં કે વરઘોડો કાઢવા માટે નહીં, તોય છેલ્લો મોકો આપે, ભાઈ ઘોડો છે લઈને ભાગી જા, કદાચ બચી જઈશ. પણ ના, આને એમાંય લાભ લઈ લેવો તો ભાઈ લે અને મર. તારા બધી જગ્યાએ લાભ લેવો તો ભાઈ વરઘોડામાંથી એ મર, અને પત્નીના હાથે માર ખાઈને મર, ગમે ત્યાં તું મર ભાઈ, વ્યવસ્થા તારી કર લે. હમણાં એક જણો કે પત્ની છે ને, પત્ની એ ચિંગમ જેવી હોય. મેં કીધું યાર આ ચિંગમ જેવું કઈ રીતે? મેં કહ્યું તમે ચિંગમ ખાવ ને એટલે પેલા 5 મિનિટ 10 મિનિટ તો બહુ ગળી લાગે, મીઠે મીઠી લાગે. બધું આ વ્યવસ્થા સાચું, આપણે ટ્રાય કરેલો, પત્ની જોડે જે ચિંગમ હોય એનો ટ્રાય કરેલો. મને કે ના સાંભળ,
તમે ચિંગમ ખાવ એટલે 5-10 મિનિટ તો બહુ મીઠી લાગે, બધું સરસ, પછી ચોંટવાનું ચાલુ થાય, દાંતમાં ઉપર ચોંટે, નીચે ચોંટે, અમુક વાર જીભમાં ચોંટે, અમુક વાર જીભની નીચે ઘૂસી જાય, એવી એવી ચોંટે. તમે કંટાળો 20 મિનિટ, તમે ચિંગમ ચાઈને તમે કંટાળો, એટલે તમે થૂકો એટલે નીચે પડે, બીજી પાર્ટી જતી હોય એને ચોંટે, એક એક પાર્ટી 3-3 ને ચોંટે, ખબર નહીં કરવું છે શું. અને કેવો ચૂસાઈ ગયો બિચારો. મારો એક ભાઈબંધ છે, એનું વજન 150 કિલો હતું. મેં કીધું યાર બોસ તું તો યાર ખાધે પૈધે સુખી જાય બોસ, તારા જરાય ચિંતા કરવાની જરૂર નથી. 2 વર્ષ પહેલા મળ્યો હતો, હમણાં 6 મહિના પહેલા મળ્યો, 40 કિલોનો. મેં તો શું થયું મને કે લગન ચૂસી નાખ્યો, કે ચૂસી નવરો કરી નાખ્યો મને. કારણ કે અવચમાં એક એવું થયું, રાતે પતિ પત્ની બંને સૂતા હતા, એટલે આ રાજકોટ ને અમદાવાદમાં આપણે ગમુકવાર કોઈ ગંદકી હોય એટલે કોઈક વાર મચ્છરનો ત્રાસ વધી જાય, તે પતિ પર મચ્છર બેઠું તો રાતે પત્ની લાઇટ કરીને 2 હાથથી ધબાધબ મચ્છર ને માર નાખ્યો સીધો ગાલ ઉપર, ગાલ હો જોવા દીધો, લાલ ચોર કરી નાખ્યો ગાલ. પેલી કે એ લાફા શું મારા છે રાતે, તો કે નહીં મચ્છર માર્યું, મચ્છર માર્યું. પણ કે મચ્છર ભલે ને કરતું, એમાં આ મચ્છર કરડ્યું એ તો સારું હતું મને લાફો મારવા કરતા. પેલી કે ના, મારા સિવાય તમારું કોઈ લોહી ના પીવું જોઈએ. હેરાન કરનાર. દારૂડિયાની વાત લઈ લઉં, મજા આવશે. આ લોકો એની મને પેક મારીને ફરતા હોય ગમે ત્યાં, એવો ડોલતો ડોલતો જતો ને આપણને એમ થયું કે 4-5 પેક ભાંગ મારીને ક્યાંક પડે નહીં. અમુક તો પાર્ટી એવી છે રાતે અંધારામાં નીકળ્યો ડોલતો ડોલતો 6-7 પેક માર્યા હોય, આગળ ગટર ખુલ્લી ખબર ને ધડમ દઈને અંદર પાર્ટી પતી જ ગયું હોય. હમણાં એક દારૂડિયા ભગવાનને ચિઠ્ઠી લખ્યો, પાર્ટી મરી ગયું ઉકલી ગયો, પણ મરતા પહેલા ભગવાનને ચિઠ્ઠી લખતો ગયો કે ભગવાન ત્યાં જન્મમાં તો મને લઈ લીધો, આ જન્મમાં તો તે મને લઈ લીધો, પણ હવે પછીના જન્મમાં મને દાંત 1 જ આપજે, પણ એની મને લીવર 32 આપજે. કે પછી તો ખરો ભગવાન ટેન્શનમાં કે આને હળિયો ના કરાય. હમણાં એક દારૂડિયો ડોલતો ડોલતો રસ્તામાં જતો હતો, બરોબર 8-10 પેક માર લીધા હશે, એટલે ઘરે ખખડાયું પૂરેપૂર જોપૂર નશામાં હો, એટલે પત્નીએ બારણું ખોલ્યું તો દારૂડિયો કે કોણ તમે, કોણ કે એ તમે શું કરો છો યાર, હું તમારી પત્ની. એ કે હું નથી ઓળખતો, હું નથી ઓળખતો. અરે તમારી પત્ની કે કેમ નથી ઓળખતા, અરે નશા હર ગમ કો ભૂલા દેતા હૈ ડાર્લિંગ, નશા હર ગમ કો ભૂલા દેતા હૈ. એટલો બધો પેક માર્યો તો કે નશો ભૂલી ગયો. હમણાં કાકાએ 2-3 પેક મારી લીધા છે, કાકા ઇન્ટરવ્યુમાં ગયા, ઇન્ટરવ્યુમાં એક લેડીઝ બેઠી હતી, એટલે ઇન્ટરવ્યુમાં ગયા એટલે લેડીઝે કાકાને પ્રશ્ન કર્યો કે કાકા ઇંગ્લિશ ફાવે, કાકો કે હારો ને ચડ્યો હોય તો દેશી ફાવે. ઓલો લેંગ્વેજ ની વાત કરે, આ પીવાની વાત કરે. અને એક દારૂની એક સરસ વાક્ય રચના કહું છું કે જિંદગી કે દો પેક પીલે દોસ્ત, જિંદગી કે દો પેક પીલે દોસ્ત, જિંદગી સારી નશે મેં ગુજર જાયેગી, જિંદગી સારી નશે મેં ગુજર જાયેગી. કારણ કે આ દુનિયામાં અત્યારે મુશ્કેલીઓ એટલી છે ને કે દારૂડિયો પોતા દારૂનો સહારો લેવો જ પડે, કારણ કે દારૂ વિના આનો મેળ ના પડે. હમણાં એક દારૂડિયો દારૂ પીને ખબર નહીં ચાવી હાથમાં અને થાંભલાના ખર સમજીને થાંભલાને ચાવી ગાળવા મળ્યો, આ ખોલી જ નાખું કે આજે. એમાં એક પોલીસ વાળો નીકળ્યો, એ કે ભાઈ શું કરે છે, તો ઘરનું તાળું ખોલું છું. પોલીસ વાળાને ખબર પડી કે આ પાર્ટી પી ગઈ છે, એ કે ભાઈ ઘર ખુલમાં ઘરે કોઈ નથી, જૂઠું ના બોલો ઉપર લાઈટ બળે છે. હલવાડ દીધું. હમણાં એક પાર્ટી એટલે કાકા આગળ જતા હશે કે ભાઈ એટીએમ આગળ મને દેખાયું એટલે હું નીકળ્યો, અને કાકા એટીએમમાં અંદર જાય રૂપિયા કાઢે નહીં 5મી ટ્રેન બહાર આવે, પાછા અંદર જાય 5મી ટ્રેન બહાર આવે, આવું 1/2 કલાકથી થયું. એટલે હું ટેન્શનમાં,
મેધું જોડે ગયો, કાકા જોડ ગયો. મેધું કાકા આ તમે રૂપિયા તો ઉપાડતા નથી અને અંદર જઈને બહાર આવો છો, પાછા ખૂણામ જાઓ છો, પાછા અંદર જાઓ છો, ખૂણામ જાઓ છો, અંદર જાઓ, છે શું? મન કે મગજ મારી નહીં કરવાની, એટીએમમાં જેમ સૂચના કહે છે ને એમ કરું છું. મેં કીધું એટીએમમાં શું સૂચના કહે છે? મન કે ખૂણામ જઈને પેક મારી આવું છું. પણ મેં કીધું તમે પેક મારો પણ અંદર શું સૂચના કહે છે? મન કે એટીએમમાં જેવા અંદર જઈને કાર્ડ અંદર નાખી લાગે એવું કહે છે કે મહેરબાની કરીને પિન નાખો, મહેરબાની કરીને પિન નાખો. ચાર વખત આવું બોલે એટલે હું ચાર પાંચ પેક પિન નાખો. અલે આ ભાઈ એ પીવાની વાત નથી ભાઈ, પણ બસ આ લોકો લૂંટી જ લેવું. એક દારૂડી રસ્તા વચ્ચે દારૂ પીને ફરતો હતો, સીધો જતો, તેમાં રસ્તામાં એક સાધુ મહારાજ મળી ગયા. એટલે સાધુ મહારાજ ને એને છેડતી કરી નાખી, સાધુ મહારાજ મારવા દોડ્યો. એટલે સાધુ મહારાજ કે બચ્ચા રૂક જા, મુજે માલુમ હૈ કે તું દારૂ કે નશે મેં હૈ, મુજે માલુમ હૈ કે તું દારૂ કે નશે મેં હૈ, આજ મેં તુમ્હે શ્રાપ દેતા હું, રૂક મેં તુમ્હે શ્રાપ દેતા હું. તો દારૂડીઓ કે ઉભા રહેજો, એક ગ્લાસ લઈ આવું પછી આપો. એટલે તારી જાતના શ્રાપ આપે છે, પેક નથી આપતા. હમણાં એક દારૂડીઓ રાતે બે વાગે રસ્તા પર દારૂ પીને જતો હતો, પોલીસે તો કે ઉભો રે ક્યાં જાય છે, એ કે દારૂ કેટલો ખરાબ છે એનું ભાષણ સાંભળવા. પેલો કે આટલી રાતે તને ભાષણ કોણ આપશે? મને કે આપણી પત્ની, આવડું મોટું લેક્ચર આપે છે કલાકનું, હું ધંધે લાગી જઉં કે મારે ક્યાં જવું. વચમાં કાકાએ ગધેડા લાયા, એક બાજુ દારૂ મૂક્યો, એક બાજુ પાણી મૂક્યું, ગધેડાને કે પી, બાજુ જગો ઊભો હતો. તો ગધેડાએ દારૂ ના પીધો, પાણી પી ગયો. તો કાકા કે સરસ જગા, આમાંથી તું શી શીખ્યો? જગા તું આમાંથી શું શીખ્યો? જગો કે જે દારૂ નથી પીતો એ ગધેડો છે. કોઈ સલાહ ના દેવા યાર, સલાહ દો તે આપણે હેરાન થઈ જઈએ. એટલે મેં દારૂડિયા પરથી એક નાનું ગીત બનાવ્યું કે દારૂડિયો જો આ પેક મારીને રસ્તા પર રખડતો હોય તો કેવા ગીતો બને. કે આજથી થોડા વર્ષો પહેલા ગીત આવ્યું હતું કે જબ ભી કોઈ લડકી દેખું મેરા દિલ દીવાના બોલે ઓલે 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 ઓલે. આ ગીત હવે આ જગ્યાએ કાકાને સેટ કર્યો હોય, પાર્ટી પી ગઈ હોય તો આ ગીતમાં કેવું બને? હે દારૂડિયો દારૂ પીને રસ્તા વચ્ચે આમ તેમ ડોલે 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 ડોલે, મધરાતે બૂમો પાડે દિવસ આખો કઈ ના બોલે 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 બોલે, કાબુમાં નથી એના ટાંટિયા ગુલાટો મારતો ફરે જ્યાં ને ત્યાં, શિવરાત્રીમાં એ ભાંગ લગાવી પેક લગાવી બમ બમ બોલે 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 બોલે, ગમે ત્યાં ડોલે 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 ડોલે. આવું થાય. અને આજકાલ તમે જુઓ વોટ્સએપ અને ફેસબુક નો જમાનો છે, વોટ્સએપ અને ફેસબુક નો જમાનો છે. એટલે મેં નવું બનાવ્યું છે કે આજકાલ માણસ સતત ઓનલાઈન, તમે જુઓ તો હવાર બપોર હાંજ ઓનલાઈન ઓનલાઈન ઓનલાઈન. ખબર ને જીવન છે કે ઓનલાઈન? કદાચ ઓનલાઈન થવામાં ને થવામાં કદાચ જીવન પર ધ્યાન આપ્યું હોત ને તો ઓફલાઈન માણસ ન થાત, અને જીવનમાં જો ઓનલાઈન થાત ને તો કામ બે સારા થાત. અને આજકાલ પ્રેમે વોટ્સએપ ને ફેસબુક જેવો થઈ ગયો છે. કે કઈ રીતે આજનો પ્રેમ વોટ્સએપ અને ફેસબુક જેવો થઈ ગયો છે? કઈ રીતે? કે વોટ્સએપ પર ચેટિંગ થાય, ફેસબુક પર સેટિંગ થાય. કે વોટ્સએપ પર ચેટિંગ થાય, ફેસબુક પર સેટિંગ થાય, પછી પ્રેમનું પ્લાનિંગ થાય, બેયનું કોમ્બિનેશન થાય, લગ્ન વખતે શૂટિંગ થાય, પછી બેયની ફાઇટિંગ થાય અને બંને એકબીજાને મારવા લે એટલે કેસ ઠોકાય, એટલે બંનેનું હિયરિંગ થાય, અને છેલ્લે બંને બગડે એટલે ફાઇનલ એના સંબંધનું એન્ડિંગ થાય. આવું અત્યારે જીવન છે. અને જીવન શું છે અત્યારે? કે વોટ્સએપ અને ફેસબુક એ બંનેમાંથી જે બચેલો સમય છે ને એ જ જીવન છે. આ હા હા, તમે જુઓ તો જે મોબાઈલમાં ઘૂસેલા હોય. અને આજકાલ તો મિત્રો તમે જુઓ ચાર પાંચ પ્રકારના મિત્રો થઈ ગયા છે. પહેલા વોટ્સએપ યા, બીજા ફેસબુક યા, ત્રીજા યુટ્યુબ યા, ચોથા ટ્વિટર યા, અને પાંચમા સાચા મિત્રો. હવે તમને કહું કઈ રીતે. એક વોટ્સએપ યા મિત્રો, કોઈ દિવસ દેખાય નહીં, બસ ગ્રુપમાં મેસેજ ફોરવર્ડ કરતા હોય, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ અને હરિયો કરતા હોય, આ વોટ્સએપ યા. ફેસબુક યા, કોમેન્ટ કરતા હોય, ટેગ કરતા હોય,
નાની મોટી ફેસબુકમાં હરિયો કરતા હોય, ફોટો અપલોડ કરતા હોય, આ ફેસબુક ક્યાં, આમ બહુ મળે નહીં, યુટ્યુબ યા, આપણા વિડીયો જોયા કરે, લાઇકિંગ આપ્યા કરે, ના ગમે તો કોમેન્ટ માર્યા કરે અને અનલાઇક આપે, આ યુટ્યુબ યા, ટ્વિટર યા, આખો દિવસ ફોલો જ થતા હોય. આની કરતા ભાઈ જીવનમાં ફોલો થા, ટ્વિટરમાં ફોલો કરતા, એટલે આ ટ્વિટર યા એમ. અને જીવનમાં સાચો જો મિત્ર હોય, સાચો જો મિત્ર હોય તો એક કે પાંચ એવા સાચા મિત્રો હોય છે કે જીવનની કોઈ પણ કપરી પરિસ્થિતિમાં એ આપણા કામ આવે છે અને જ્યારે પણ આપણે જરૂર પડે ત્યારે અડધી રાતે પણ આપણી જોડે ઊભા હોય છે અને આપણું કામ કરી આપે. એટલે માટે જ કહેવાય છે કે દોસ્તીની કોઈ સીમાઓ નથી હોતી, દોસ્તીની કોઈ સીમાઓ નથી હોતી. આ એવો પ્રદેશ છે કે જ્યાં કોઈ ઇમારતો નથી હોતી. દોસ્તીની કોઈ સીમાઓ નથી હોતી. આ એવો પ્રદેશ છે કે જ્યાં કોઈ ઇમારતો નથી હોતી. અહીં રહે છે સૌ એકબીજાના દિલમાં, અહીં રહે છે સૌ એકબીજાના દિલમાં, પણ આ એવી અદાલત છે કે જ્યાં કોઈ ફરિયાદ નથી હોતી, કે જ્યાં કોઈ ફરિયાદ નથી હોતી. ભલા માણસ હે, સાચા મિત્રો જીવનમાં આવા મળવા જોઈએ તો જીવનનું કલ્યાણ થાય. અમાર જગા જેવા મળે ને તો કલ્યાણ ના થાય, નકર લોચો થઈ જાય. હા, હમણાં વોટ્સએપ પર બોયફ્રેન્ડ ગર્લફ્રેન્ડ વચ્ચે ચેટિંગ ચાલતું હતું, એટલે ગર્લફ્રેન્ડ કે અરે મને કંઈક સરસ મોકલ ને યાર ગમે એવું. એ કે ના અત્યારે મૂડ નથી. તો કે ના મને સરસ મને સાડી લઈ આપ, મને મોતીનો હાર લઈ આપ. આવી બે ત્રણ માગણી કરી, એટલે પતિનો મગજ ગયો. એટલે પતિએ અંદર રાઇટિંગમાં લખ્યું કે ચાંદને લાવું તારા ચોકમાં. પેલી ખુશ થઈ ગઈ, સરસ. કે ચાંદને લાવું તારા ચોકમાં, ગુલાબની પાંદડી અડાડું તારા હોઠમાં. એ તો વધુ ખુશ થઈ ગઈ, સ્માઇલી મોકલી કે ચાંદને લાવું તારા ચોકમાં, ગુલાબની પાંદડી અડાડું તારા હોઠમાં, ગુલાબનો હાર પહેરાવું તારી ડોકમાં, પણ અત્યારે મંદી છે, પગાર મારો ફિક્સ છે, એટલે ખોટી પથ્થર ઠોકમાં, ખોટી પથ્થર ઠોકમાં. ઓલી ડાયરેક્ટ ઓફલાઈન. માણસના જીવનમાં ફેસબુક ને વોટ્સઅપનો કેટલો ક્રેઝ હોય છે એ તમને બતાવું, સાંભળજો. એટલે એ ભાઈની પત્ની મરી ગઈ, એટલે બધા વારાફરતી આવીને સાંત્વના આપતા હતા કે ભાઈ ચિંતા ના કરો, સારું થશે ભાઈ, હવે કંઈક તમારું નવું ક્યાંક સેટિંગ થશે, નવો ક્યાંક ગોઠવાશે, તમે એક નવી પાર્ટી આવી. એ કે ભાઈ ચિંતા ના કરો, જે થવાનું એ થઈ ગયું, તમારા નસીબમાં હતી નહીં એટલે તમને મળી નહીં, એટલે મોજ કરો. આવું કીધું ત્યાં તો તરત સીધો અંદર રૂમમાં ગયો, લેપટોપ લઈ આવ્યો, સીધું ફેસબુક ખોલ્યું. હું બાજુમાં હતો, મેં કીધું ભાઈ શું કરો છો? મને કે ફેસબુકમાં સ્ટેટસ બદલવું છે, મેરીડ માંથી સિંગલ લખું છું. એટલે બહેણામ સિંગલ ના લખાય ભાઈ, પણ બસ બધી જગ્યાએ આ લોકો લૂંટી જ લેવું, એમ ખબર ના પડે કે આ લોકોને કરવું છે શું. હા, હમણાં ફેસબુક ને વોટ્સએપ ની વાત નીકળે, બીજી મસ્ત વાત કહી દઉં કે એક ભાઈએ હમણાં ફેસબુક પર કોમેન્ટ લખી કે પત્ની જોઈએ છે. આ હા, તમે જુઓ તો 12-20 છોકરે લાઈક આપી દીધું કે સરસ પત્ની જોઈએ છે. 2,000-6,000 તો કોમેન્ટો આવી કે મારી લઈ જાઓ, મારી લઈ જાઓ, મારી લઈ જાઓ. અઠવાડિયા પછી પેલા એ ફેસબુક ખોલ્યું અને જોયું તેનો મગજ ગયો. એના નીચે કોમેન્ટ મારી, હરામીઓ મૂર્ખાઓ પૂછતો નથી એમ કહું છું કે પત્ની જોઈએ છે, પત્ની જોઈએ છે એમ કહું છું ભાઈ, મારે કાઢવી. અને અમુક તો લોકોને કોઈને સલાહ ના દેવા. વચમાં મેં મારા મિત્રોને સલાહ દીધી, કારણ કે આપણો કોન્સેપ્ટ મોજનો, હંમેશા આપણે મોજમાં રહેતા હોય, દરેકને કહેતા હોય કે મોજમાં રહેવું, સમય મળે તો લોજમાં રહેવું, સારા મિત્રોની ખોજમાં રહેવું, પણ મોજમાં રહેવું એવું કહેતો હું. તો મારો મિત્ર મને રોજ મળે, રોજ અમારી સાંજે ચાની કીટલી છે ત્યાં અમે બેસતા હોઈએ, મળે રોજ, અમે ચા પાણી પીએ. મહિનાથી દેખાયો નહીં, એટલે મને ટેન્શન થયું, એટલે હું બેઠો હતો, એટલે એનો બીજો મિત્ર આવ્યો. મેં કીધું યાર આ મારો ફ્રેન્ડ કેમ દેખાતો નથી? મન કે હોસ્પિટલમાં છે. મેં કીધું હોસ્પિટલમાં? મન કે એવું કહેતો હતો કે તમારા કારણે હોસ્પિટલમાં છે. મેં કીધું મારા કારણે હોસ્પિટલમાં? તરત ગયો, એટલે જોયું તો લગભગ આ હા હા, તમે જુઓ તો હાથ ને પગ ને બધું ઊંચું, લગભગ 3-4 બાટલા ચડતા હતા. મને ટેન્શન થયું. મેં કીધું ભાઈ શું થયું તને? મન કે તમે મારી જોડે વાત જ ના કરતા, વાત જ ના કરતા મારી જોડે. મેં કીધું કેમ શું થયું? મને કે તમારા કારણે થયું છે. મેં કીધું શું? મને કે તમે જ કહેતા હતા ને કે હંમેશા મોજમાં રહેવું, કોઈ પણ પરિસ્થિતિ આવે તો ગભરાવું નહીં, મોજ મોજ અને મોજ, હંમેશા આનંદમાં રહેવું. મેં કીધું એ તો સાચી વાત છે ભાઈ, એ તો હું કહું છું કે મોજમાં રહેવું. મને કે હમણાં હું એક બહેણામાં ગયો હતો મહિના પહેલા. તો
સામે ફોટો હતો ભાઈ નો જે એક્સપાયર થઈ ગયા હતા, ગુલાબ નો હાર ઉડ્યો, ત્યાં જઈને પગે લાગ્યો. મેં કીધું આઠ મોજે મોજ બોસ પાર્ટી ગઈ. એની માને મારી મારી તોડ નાખ્યો. એટલે કોઈને સલાહ ના દેવાય યાર, સલાહ દઈએ તો હેરાન થઈ જઈએ, ખબર નહીં. કે આપણે સલાહ સારા માટે આપતા હોઈએ, આ લોકો ઊંધી રીતના લે. બોલો બહેણામ જેમ કે બોસ એસ પાર્ટી ગઈ બોસ મોજે મોજ, એટલે આખી રીત છે. દરેકનું કોઈક સ્ટેટસ હોય યાર, કંઈક સમજી વિચારીને બોલો કે ભાઈ અમુક વસ્તુ અમુક જગ્યાએ ના બોલાય. હવે તમે જો અત્યારે ઇન્ટરનેટનો જમાનો છે, ફેસબુકનો જમાનો છે, વોટ્સએપનો જમાનો છે, અત્યારે લોકો બધું તમે જો તો ઓનલાઈન બધું ઓનલાઈન કરતા હોય છે, બરાબર. એમાં પેલી OLX.in આવે છે, સરસ સાઇટ છે, કે તમારે કોઈ પણ જે જૂની વસ્તુ કાઢવી હોય તો એ નીકળી જાય, નવી વસ્તુ લેવી હોય તો એની એક્સચેન્જમાં નવી વસ્તુ મળી જાય. આપણે OLX.in પર, એટલે કાકા મને મળ્યા, કાકા કે આ OLX.in છે શું? કાકા તમે આમાં બધા પડો નહીં, આમાં તમારે પડવા જેવું છે ને, કાકા તમને ફાવશે નહીં. મન કે ના મને બતાય, મારે જાણવું છે. કીધું કાકા જરાય ચિંતા ના કરો, OLX.in એવી વેબસાઇટ છે કે તમારે કોઈ વસ્તુ જૂની થઈ ગઈ હોય, કોઈ વસ્તુમાં ખામી હોય, કોઈમાં ખરાબી હોય, તો એને તમે અપલોડ કરી એનો ફોટો મૂકી અને નીચે એની ડિટેલ લખી દો અને OLX પર એને અપલોડ કરી દો, એટલે તમારી વસ્તુ વેચાઈ જાય અને એની સામે તમારે કોઈ નવી વસ્તુ લેવી હોય તો તમને મળી જાય. કાકાએ મનમાં વસ્તુ ઉતારી દીધી. હું અઠવાડિયું બહાર ગયો, અઠવાડિયા પછી હું બહાર આવ્યો, બહારથી આવ્યો એટલે મેં કીધું લાય ભાઈ મને OLX.in મારે એક કામ હતું, એ મેં OLX.in ખોલ્યું. હું ટેન્શનમાં આવ્યો, ઘડીક મને એટક આવતા રહી ગયો. કાકાએ કાકીને વેચવા કાઢી, તરત ફોન લગાવ્યો. મેં કીધું કાકા આ શું OLX.in પર કાકી? મને કે કાઢી જ નાખવી જે ભાવ આવે, કંટાળ્યો છું યાર. સલાહ ના દેવાય યાર, આપણે વસ્તુનું કે બોલો કાકીઓને વેચવા કાઢે, ત્રાસી ગયો છું, ખબર ના પડે કે આ લોકોને કરવું છે શું. કાકા જે મિમિક્રી આપે, એક નાની આઈટમ મિમિક્રીની ઘૂસ જ મારા મનમાં. એક અમદાવાદના કાકા, એક સુરતના કાકા, એક મહેસાણાના કાકા, આ લોકો જે મિમિક્રી આપે ને, અને કાઠિયાવાડના કાકા, આ લોકોને તમે પહોંચી ના આપો. હમણાં કાઠિયાવાડના સૌરાષ્ટ્રના કાકાને એક સવાલ કર્યો, એ બહુ વોટ્સએપમાં મેસેજ ફોરવર્ડ થયો હતો, કે કટપ્પાને બાહુબલી કો ક્યુ મારા, કટપ્પાને બાહુબલી કો ક્યુ મારા, બહુ વાયરલ થયો હતો. ત્યાં રાજકોટના પાનના ગલ્લે બધા બેઠા હશે, એમાં કાકા નીકળ્યા, એટલે આ બધી બાહુબલીની ચર્ચા ચાલતી હતી. એમાં કાકા સાંભળી ગયા કે કટપ્પાને બાહુબલી કો ક્યુ મારા, તો કાકાએ ધનુરૂપડી જાયો જવાબ આપ્યો. મેં કીધું કાકા કટપ્પાને બાહુબલી કો ક્યુ મારા, એક કટપ્પાએ બાહુબલીને કીધું હશે કે કાચી પાટીનો 300 માવો આપ, આને ના આપ્યો, પતાઈ નાખ્યો. એટલે આમાં કાચી પાટીને 300 ના આવે ભાઈ, પણ લૂંટી જ લેવા આ લોકોને બસ. હવે મિમિક્રીને એક ખતરનાક આઈટમ રજૂ કરું છું. અમદાવાદના કાકા ખતરનાક મિમિક્રી આપે, આને ક્યાંય પહોંચાય નહીં. અમદાવાદના કાકા ભયંકર જૂનો છકડો, આદમના જમાનાનો, ભાગ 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 ભાગ, અવાજ તમે જુઓ તો ફાડી નાખ્યો અવાજ. કાકા છકડો લઈને સેટેલાઇટ વિસ્તારમાં નીકળ્યા, ભૂલે ચૂકે સિગ્નલ આવતો હતો, સિગ્નલ આવ્યું એટલે કાકાએ છકડાને બ્રેક મારી. નસીબ જોકે બ્રેક તો બહુ મારી પણ લાગી નહીં, સીધી આગળ ઓડી હતી, ધડામ દે ઠોકી, ઓડી ને આવડ્યો મોટો ગોબો, અને એક ધોમ ધકતો સરદારજી અંદરથી બહાર નીકળ્યો. હે કાકા, યે ક્યા કર દિયા તુમને, મેરી યે ઓડી ગાડી કો ઇતના બડા નુકસાન કર દિયા, પીછે કી દોનો લાઇટ તોડ ડાલી, આગે કા એકાસ તોડ ડાલા, 5-6 હજાર કા ખર્ચા હોગા, આમ ને તેમને મંડી પડ્યો. હવે માં કાકો અટવાયો, કારણ કે કાકો હિન્દી સમજે નહીં. 10-15 મિનિટ સરદારજી કાકાને ધમકાયા, ત્યાં સુધી તો વાંધો નતો, પણ પછી કઈક ગાળા ગાળી કરી એટલે કાકાને મગજ ગયો, અને કાકાએ જે સરદારજીને હિન્દીમાં ધમકાયો, આહા ધનુરૂપડી જાવ્યું. કાકાએ હિન્દી ચાલુ કર્યું, સાંભળજો કઈ રીતનું હિન્દી, આવું તો મેં ક્યાંય નતું સાંભળ્યું, હું આ તમે સાક્ષાત દાખલો જોયેલો, હું ત્યાં જ ઉભો હતો. અને કાકાએ સરદારજીને જે હિન્દીમાં ધમકાવ્યો, સાંભળ્યો માર ફાડી દો. કાકા કે એકદમ ચૂપડી ના મરના, એકદમ ચૂપડી ના, ઓર જરા ભી વાંદરી ના થાના મત, વાંદરી ના ઓર વાયડી ના ભી થાના મત, સોંઠી પડતા હે તે, યહાં શું અમને ગધેડી પકડી હે, ઝમા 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 આવતા હે, ઠોક દેતા હે,
हम माँ के पेट का है, उबा उबा पार देगा, खबर भी नहीं पड़ेगा तेरे को, सोटी पड़ता है वाड़ी वाड़ी। अरे फूटी कुआड़ी भी नहीं है, फूटी कुआड़ी, ये मेरा सकड़ा देख, हवार को 4 बजे उपड़ता है ना, 8 बजे तो राजकोट घाल देता है वाड़ी वाड़ी। अरे मेरा सकड़ा दम धमाघम 120 की स्पीड से आता है तो वच में टेणिये टेणिये खवीरा कूतरा आता है, और जब कूतरा आता है तो नानी मोटी लींडी कर देता है, पहले तो खिलो खोदना पड़ता है, बाद में सकड़े को साइड में करना पड़ता है, पत्थर ठोकता है ते। एकदम चुपड़ी ना बोला, अब मोटे में से एक भी शब्द काटा तो मुझसे भुंडी ना बीजा कोई नहीं होगा, मार मार के तेरा होश कर डालेगा, सोटी पड़ता है ते। ए मुंगी ना मरना, नेकल पड़ता है निकल। सरदार जी बेभान थई गयो, सरदार जी के आ शू हतु, हूँ बाजू मूको तो, सरदार जी के आ कया प्रांत नु हिंदी, मैं कीधु ये यूएस के का हिंदी है, मन के यूएसए तो सुना है यूनाइटेड स्टेट ऑफ अमेरिका, मैं कीधु ये यूनाइटेड स्टेट ऑफ काठियावाड़ का हिंदी है, भल भला को बूछ मार देता है, जल्दी तुम निकलो ना तो तुमको भी बूछ मार देगा, खबर भी नहीं पड़ेगा कहाँ जाना है। सरदार जी वाड़ी मुकिन भाग्यो, कामा साहस ना करेगा, भूखा काट नाख्या, काका नी बात ना दे, काको धंधे लगाड़ दे, हमारा काका इंटरव्यू आपा गया, 4-5 जना बैठा था, काको छठो बैठो, थोड़ी वर थी 5 मिनट काको उभो थियो बार गयो, पाछो आई पाछो बैठो, पाछी 5 मिनट थी काको उभो थियो बार गयो, पाछो आईने बैठो, बाजूनी पार्टी टेंशन में, 4 वक्त तो कई ना बोलियो, 5वीं वक्त जो बोलियो एटले पेला पूछू, काका तमने चैन छे? काको के चैन छे पण एनी माने खुलती नथी, बाथरूम नी कैन नो ट्राय कर, सेटिंग नहीं आवतु के, धंधे लगड़ दे भल भला ने, काका नो क्रेज एवो। મહેસાણા કાકા લેંગ્વેજ તો બાકી બોસ, મહેસાણા ની, મહેસાણા ની વાત જયારે મનમાં ઘૂસે ને, જયારે પણ મહેસાણા જવાનું થાય, એસટી માંથી ઉતરી અને પેલો બસ સ્ટેન્ડ ની ધરતી પગે લાગુ, શું લેંગ્વેજ બનાવીશ બોસ, દરેક વાતની તો એ લોકોને જે આ લીંબુ લેબુ પગ ટોટિયા, આપણે જે બેસવાના બાકડા કેમ કે બોકડો બોકડો બોકડો, એક પ્રોગ્રામ હતો તેમાં એક જણાએ ખબર નહીં બેસવાની જરૂર પડી હશે, એવું કીધું કે ભાઈ જલ્દી જાવ, 4-5 બોકડા લઈ આવો, 4-5 બોકડા, હવે પેલો જે પાર્ટી ત્યાં કામ કરતી એ બિચારો સૌરાષ્ટ્ર નો હશે, તો કલાક રહીને પેલો બકરી નો વર આવે, મોટા બોકડા લઈ આવ્યો, 6 બોકડા લાવ્યો, કે લ્યો, પેલો કે આ શું ભાઈ બોકડા, તો કે આ બોકડો જ છે ભાઈ, એટલે ભાઈ કે આ બોકડો નહીં બેહવાના બોકડા, ખબર ના પડે કઈ લેંગ્વેજ છે આ લોકોની,